નમસ્કાર મિત્રો, હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ જીકે વિથ એએમમાં. મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાત રાજ્યનું મંત્રીમંડળ, એ પણ ફોટા સાથે. આ વિડિયો છે મિત્રો આવનાર પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બનશે, કેમ કે આમાંથી તમને પ્રશ્નો જોવા મળશે. તો આજના વિડીયોમાં આગળ વધીએ. વિજયભાઈ રસિકલાલ રૂપાણી એમનું પૂરું નામ છે, એ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે. એમની પાસે કયા કયા ખાતાઓ છે તે જોઈએ. તો સામાન્ય વહીવટ, ઉદ્યોગો, ગૃહ, શહેરી વિકાસ, ખાણ ખનિજ, બંદરો, માહિતી પ્રસારણ, પેટ્રોલિયમ, સાયન્સ અને ટેકનોલોજી, આયોજન, ક્લાઇમેટ ચેન્જ, તમામ નીતિઓ અને કોઈને ફાળવેલ ન હોય તેવી તમામ બાબતો છે તે વિજયભાઈ રૂપાણીને ફાળવેલી છે. તો વિજયભાઈ રૂપાણી પાસે એટલા ખાતાઓ છે. આગળ આપણે જોઈએ તો છે નીતિનભાઈ રતિલાલ પટેલ, જે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી છે. તેમની પાસે નાણાં મંત્રાલય છે. ખાસ યાદ રાખવું, ગુજરાત રાજ્યના નાણામંત્રી કોણ છે? નીતિનભાઈ પટેલ. ત્યારબાદ માર્ગ અને મકાન વિભાગ પણ એમની પાસે છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ તે પણ તેમની પાસે છે. તબીબી શિક્ષણ, પાટનગર યોજના, નર્મદા કલ્પસર યોજના, આ બધા ખાતાઓ છે તે નીતિનભાઈ રતિલાલ પટેલ પાસે છે, જે આપણા નાયબ મુખ્યમંત્રી છે. આગળ વધીએ. કેબિનેટ મંત્રીઓ વિશે હવે વાત કરીએ. આપણે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીઓના ખાતા જોયા, હવે વાત કરીએ કેબિનેટ મંત્રીઓ. તો એમાં પ્રથમ છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. તો તેમની પાસે શિક્ષણ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ તે તેમની પાસે છે. તે સિવાય ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણના મંત્રી પણ તેઓ જ છે. શિક્ષણ મંત્રી પૂછે તો કોણ છે? ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. ત્યારબાદ વૈધાનિક અને સંસદીય બાબતો, કાયદો અને ન્યાયતંત્ર તથા મીઠા ઉદ્યોગ, ગૌસંવર્ધન અને નાગરિક ઉડ્ડયન, એટલા બધા ખાતાઓ છે તે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને આપવામાં આવેલા છે. જેનો ફોટો તમે જોઈ રહ્યા છો તે છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. આગળ જોઈએ. આ છે ઈશ્વરભાઈ પરમાર. તો ઈશ્વરભાઈ પરમારને સામાજિક ન્યાય અને અધિકારિતા, અનુસૂચિત જાતિ કલ્યાણ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોનું કલ્યાણ, એટલે આ બંને ખાતાઓ કોની પાસે છે? ઈશ્વરભાઈ પરમાર પાસે. ક્યાં ક્યાં? સામાજિક ન્યાય અને અધિકારિતા, તે સિવાય અનુસૂચિત જાતિ કલ્યાણ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોનું કલ્યાણ, ઈશ્વરભાઈ પરમાર પાસે એ ખાતાઓ છે. આગળ જોઈએ તો આ છે ગણપતભાઈ વસાવા. કોણ છે? ગણપતભાઈ વસાવા. તેમની પાસે ખાતું છે આદિવાસી વિકાસ, વન, મહિલા અને બાળ વિકાસ. તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય કોની પાસે છે? ગણપતભાઈ વસાવા પાસે. તથા આદિવાસી વિકાસ પણ તેમની પાસે છે, તો એ ખાસ યાદ રાખવું. આ છે દિલીપકુમાર ઠાકોર. દિલીપકુમાર ઠાકોર પાસે શ્રમ અને રોજગાર, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, યાત્રાધામ વિકાસ, આ ત્રણેય ખાતા દિલીપકુમાર ઠાકોર પાસે આપેલા છે. જો એવું પૂછવામાં આવે કે ગુજરાતના કેબિનેટ કક્ષાના શ્રમ અને રોજગારના મંત્રી કોણ છે, તો જવાબ આવશે દિલીપકુમાર ઠાકોર. એ જ રીતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને યાત્રાધામ વિકાસ એ ખાતું પણ દિલીપકુમાર ઠાકોર પાસે છે. તે પછી જોઈએ આપણે તો આ છે જયેશભાઈ રાદડિયા, જે વિઠ્ઠલભાઈ રાદડિયાનું હાલમાં જ નિધન થયેલું છે, તેમના પુત્ર. તો એમની પાસે ક્યાં ખાતા છે? તો એમની પાસે છે અન્ન નાગરિક પુરવઠો અને ગ્રાહકોની બાબત. કયું ખાતું છે? અન્ન નાગરિક પુરવઠો અને ગ્રાહકોની બાબત. કુટીર ઉદ્યોગ પણ તેમને આપવામાં આવેલું છે. છાપકામ અને લેખન સામગ્રી, તો આ ત્રણેય ખાતાઓ છે તે જયેશભાઈ રાદડિયાને ફાળવેલા છે. આ છે જયેશભાઈ રાદડિયા. આગળ જોઈએ આપણે
તો આ છે જવાહરભાઈ ચાવડા, તેમને પ્રવાસન મંત્રી કોણ છે? તો જવાહરભાઈ ચાવડા. ત્યારબાદ મત્સ્ય ઉદ્યોગ પણ તેમને આપવામાં આવેલું છે. મત્સ્ય ઉદ્યોગના કેબિનેટ કક્ષાના મંત્રી જવાહરભાઈ ચાવડા. આ જ રીતે પાછા રાજ્ય કક્ષાના મંત્રીઓ પણ અલગથી આવશે. આ છે રણછોડભાઈ ફળદુ, જેને આપણે ટૂંકા નામે ઓળખીએ છીએ આરસી ફળદુ. તો આરસી ફળદુ છે તેમને કૃષિ, ગ્રામ વિકાસ, વાહન વ્યવહાર, તો આ ત્રણેય ખાતાઓ છે આરસી ફળદુ પાસે છે. કેબિનેટ કક્ષાના કૃષિ મંત્રી આરસી ફળદુ, ગ્રામ વિકાસ મંત્રી આરસી ફળદુ અને વાહન વ્યવહારના મંત્રી પણ રણછોડભાઈ ફળદુ છે. ત્યારબાદ જોઈએ તો આ છે સૌરભભાઈ પટેલ. કોણ છે? સૌરભભાઈ પટેલ. તેમની પાસે ઉર્જા મંત્રાલય છે. ઉર્જા મંત્રાલય, ઉર્જા મંત્રી કોણ છે? તો સૌરભભાઈ પટેલ. આ છે કૌશિકભાઈ પટેલ. કૌશિકભાઈ પટેલને મહેસૂલ મંત્રી એક ખાતું આપવામાં આવેલું છે. એવું પૂછવામાં આવે ગુજરાતના મહેસૂલ મંત્રી કોણ છે? તો કૌશિકભાઈ પટેલ છે. કુંવરજીભાઈ બાવળિયા. કુંવરજીભાઈ બાવળિયા છે તેમને પાણી પુરવઠો, પશુપાલન, ગ્રામગૃહ નિર્માણ, આ ત્રણેય ખાતાઓ છે તે કુંવરજીભાઈ બાવળિયાને મળેલા છે. આગળ જોઈએ રાજ્યકક્ષાના મંત્રીઓ. તો અત્યાર સુધી આપણે જોયા કેબિનેટ કક્ષાના મંત્રીઓ, હવે રાજ્યકક્ષાએ કોને ક્યું ક્યું ખાતું આપેલું છે તે જોઈએ. રાજ્યકક્ષાના મંત્રીઓ ક્યાં ક્યાં છે? તો પ્રથમ છે પ્રદીપસિંહ જાડેજા. સૌથી વધારે ખાતાઓ તે પ્રદીપસિંહ જાડેજાને આપવામાં આવેલા છે. ક્યાં ક્યાં છે આપણે જોઈએ? પોલીસ આવાસો, સરહદી સુરક્ષા, નાગરિક સંરક્ષણ, ગ્રામરક્ષક દળ, જેલ, નશાબંધી, આબકારી, ઉર્જા, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, બિનનિવાસી ગુજરાતી પ્રભાગ, પ્રોટોકોલ અને ગૃહ, કાયદો, ન્યાયતંત્ર, એ સિવાય પણ વૈધાનિક અને સંસદીય બાબતો. તો એટલા બધા ખાતાઓ છે તે પ્રદીપસિંહ જાડેજાને આપવામાં આવેલા છે, જે રાજ્યકક્ષાના મંત્રી છે પ્રદીપસિંહ જાડેજા. આગળ જોઈએ આપણે તો આ છે કિશોર કાનાણી. કિશોર કાનાણીને આરોગ્ય અને પરિવાર કલ્યાણ ખાતું આપવામાં આવેલું છે. ત્યારબાદ તબીબી શિક્ષણ નું ખાતું પણ તેમની પાસે છે. આ છે જયદ્રથસિંહ પરમાર. કોણ છે? જયદ્રથસિંહ પરમાર. અને તેમને પંચાયત, પર્યાવરણનો જે સ્વતંત્ર હવાલો છે તે તેમને આપવામાં આવેલો છે. અને કૃષિ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી કોણ છે? તો જવાબ આવશે જયદ્રથસિંહ પરમાર. અને પંચાયત મંત્રી કોણ છે રાજ્યકક્ષાના? તો જવાબ આવશે જયદ્રથસિંહ પરમાર, અને પર્યાવરણ મંત્રી. આ છે વિભાવરીબેન દવે. કોણ છે? વિભાવરીબેન દવે, જે એકમાત્ર મહિલા કે જેમનો મંત્રીમંડળમાં સમાવેશ થયેલો છે. તેઓ પ્રાથમિક અને ઉચ્ચ શિક્ષણના મંત્રી છે, શિક્ષણ મંત્રી છે. મહિલા અને બાળ કલ્યાણના પણ મંત્રી છે. યાત્રાધામના પણ તેઓ મંત્રી છે. આગળ જોઈએ તો આ છે પરસોત્તમભાઈ સોલંકી. પરસોત્તમભાઈ સોલંકીને મત્સ્ય ઉદ્યોગ આપવામાં આવેલો છે રાજ્યકક્ષાના. ત્યારબાદ બચુભાઈ ખાબડ. તો આ છે બચુભાઈ ખાબડ, તેમને પશુપાલન, ગૌસંવર્ધન અને ગ્રામગૃહ નિર્માણ તથા ગ્રામ વિકાસ, આ ચાર ખાતાઓ છે તે બચુભાઈ ખાબડને આપવામાં આવેલા છે. ક્યાં ક્યાં? પશુપાલન, ગૌ સંવર્ધન, ગ્રામગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ. આગળ જોઈએ આ છે ઈશ્વરસિંહ પટેલ. કોણ છે? ઈશ્વરસિંહ પટેલ. તેમને સહકાર, રમતગમત, યુવક, સાંસ્કૃતિક વિભાગ તેમને આપવામાં આવેલો છે. અને વાહન વ્યવહારનો વિભાગ, વાહન વ્યવહારના રાજ્યકક્ષાના નેતા છે, મંત્રી છે તે છે ઈશ્વરસિંહ પટેલ. આ છે વાસણભાઈ આહિર. કોણ છે? વાસણભાઈ આહિર.
તેમને સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગોનું કલ્યાણ તે આપેલું છે. સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગ છે તેમનું કલ્યાણના જે મંત્રી છે તે છે વાસણભાઈ આહિર. આગળ જોઈએ તો આ છે રમણલાલ પાટકર. કોણ છે? રમણલાલ પાટકર. તેમની પાસે કયું ખાતું છે? વન અને આદિજાતિ વિભાગનું ખાતું રમણલાલ પાટકર પાસે છે. આગળ જોઈએ તો આ છે યોગેશ પટેલ. યોગેશ પટેલ પાસે નર્મદા અને શહેરી ગૃહ નિર્માણ ખાતું છે. કયું છે? નર્મદા અને શહેરી ગૃહ નિર્માણ. આગળ જોઈએ તો આ છે ધર્મેન્દ્રસિંહ જાડેજા. ધર્મેન્દ્રસિંહ જાડેજાને અન્ન નાગરિક પુરવઠો, ગ્રાહક સુરક્ષા, કુટીર ઉદ્યોગ, તો આ ત્રણ ખાતાઓ છે તે ધર્મેન્દ્રસિંહ જાડેજાને આપવામાં આવેલા છે. અન્ન નાગરિક પુરવઠો, ગ્રાહક સુરક્ષા અને કુટીર ઉદ્યોગ. તો મિત્રો આ હતા બધા મંત્રીઓ. હવે તમારી ટેસ્ટ જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને ચાર પ્રશ્નો અહીં પૂછવામાં આવે છે જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. જો આ પ્રશ્નોના જવાબ ન આવડે તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેજો અથવા તો લખી લેજો. પ્રશ્ન એક, પ્રવાસન અને મત્સ્ય ઉદ્યોગના કેબિનેટ મંત્રી કોણ છે? હોટ ફેવરિટ આ પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે, કેમ કે પૂછાય છે કે હાલમાં જ એમને પ્રવાસન અને મત્સ્ય ઉદ્યોગના કેબિનેટ મંત્રી બનાવવામાં આવેલા છે. તેઓ પહેલાં કોંગ્રેસમાં હતા, ત્યારથી બદલી અને તેઓ ભાજપમાં આવેલા અને ચૂંટાયા અને ત્યારબાદ તેમને આ ખાતું આપવામાં આવેલું છે. કેબિનેટ કક્ષાના મંત્રી છે. ત્યારબાદ કેબિનેટ કક્ષાના મહેસૂલ મંત્રી કોણ છે? ત્રણ, રાજ્યકક્ષાના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રીનું નામ જણાવો. ચાર, ગુજરાતના નાણામંત્રી કોણ છે? આ ચારે ચાર પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના રહેશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો જેથી તમને રોજે રોજ આવા વિડીયો મળતા રહેશે. મિત્રો મારા બધા જ વિડીયોની જો તમે PDF મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાંથી તમે બધા જ વિડીયોના PDF મેળવી શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો.